નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. આજે આપણે ધોરણ 11 પ્રકરણ 2 વિશે અભ્યાસ કરીશું. છેલ્લે આપણે સૂક્ષ્મ અંતરો વિશે અભ્યાસ કર્યો. આજે આપણે લંબાઈના વિસ્તાર વિશે વાત કરીશું. લંબાઈમાં આપણે નાના લંબાઈથી ખૂબ જ મોટી લંબાઈ, મોટા અંતરો સુધીનો અભ્યાસ કરવાનો. તો એના માટે એકમો પણ જુદા જુદા હોય. તો સૌપ્રથમ આપણો એકમ આવશે 1 વર્ગી, અને સંજ્ઞા આવશે સ્મોલ m બરાબર કેટલા મીટર? તો કે 10⁻15 મીટર. એ પછી બીજા નંબરનો એકમ આવશે એંગસ્ટ્રોમ, એની સંજ્ઞા આવશે કેપિટલ A ઉપર મિનિટ. બરાબર 1 એંગસ્ટ્રોમ બરાબર કેટલા મીટર? 10⁻10 મીટર. ત્રીજા નંબરનો યુનિટ આવશે 1 એસ્ટ્રોનોમિકલ યુનિટ, એની સંજ્ઞા આવશે કેપિટલ AU, એના બરાબર કેટલા મીટર થાય? 1.496 મીટર. અને એક એસ્ટ્રોનોમિકલ યુનિટ એટલે શું? તો કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું સરેરાશ અંતર જે છે એને આપણે એક એસ્ટ્રોનોમિકલ યુનિટ વડે દર્શાવીએ. બરાબર. એ પછી આગળનો એકમ આવશે પ્રકાશ વર્ષ. એક પ્રકાશ વર્ષ એની સંજ્ઞા આવશે સ્મોલ ly લાઇટ યર. બરાબર. અને એનું મૂલ્ય કેટલું મીટરમાં? તો કે 9.46 × 10⁻15 મીટર. અને એક પ્રકાશ વર્ષ એટલે કેટલું અંતર? તો કે પ્રકાશે શૂન્યાવકાશની અંદર એક વર્ષમાં 3.8 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કાપેલ અંતર, જેને આપણે શું કહીશું? એક પ્રકાશ વર્ષ. બરાબર છે. એટલે આગળ પાંચમા નંબરનો આપણો યુનિટ આવશે 1 પારસેક, એની સંજ્ઞા આવશે pc. તો એ કેટલા મીટર થાય? તો કે 3.08 10⁻16 મીટર. એની વ્યાખ્યા શું? તો કે એસ્ટ્રોનોમિકલ યુનિટ જેટલું અંતર એટલે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું જે અંતર છે, બરાબર, એ બેઉ છેડાને ભેગા કરી અને જે જગ્યાએ જેટલા અંતરે 1 સેકન્ડનો ખૂણો બને તો એ અંતરને શું કહેવાશે? 1 પારસેક કહેવાય. ખ્યાલ આવ્યો? આ વાત થઈ એકમો, જુદા જુદા એકમો, નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા. બાકીના વચ્ચેના તમે જાણો છો, 10મા ધોરણમાં આવી ગયા. નેનોમીટર છે, મિલીમીટર, બરાબર, માઇક્રોમીટર, આ બધા એકમો આપણે જાણીએ. તે સિવાય નવા આપણા એના વિશે વાત કરીએ. એ પછી આગળનો નેક્સ્ટ ટોપિક છે આપણું દળનું માપન. બરાબર. તો દળનું માપન, તો પહેલા તો દળ એટલે શું? કે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને શું કહેવાશે? પદાર્થનું દળ અથવા દ્રવ્યમાન, બે એક જ વસ્તુ. પણ દળ અને વજન એ બે જુદી વસ્તુ. આપણે આજે દળની વાત કરીએ તો દળ એ પદાર્થનું આંતરિક ગુણધર્મ છે. બહારથી ખબર ના પડે કે પદાર્થનું દળ કેટલું હશે, જ્યારે એને ઉચકીએ ત્યારે ખબર પડે. તો આંતરિક ગુણધર્મ છે, તો એના પર બાહ્ય પરિબળ, બાહ્ય પરિસ્થિતિ જેવું કે તાપમાન, દબાણ, આ બધી વસ્તુની અસર થાય નહીં. એટલે આગળ જઈએ, ખૂબ જ સૂક્ષ્મ કણ હોય, અણુ પરમાણુ, તો એના દળનું માપન કરવું હોય તો આપણો કિલોગ્રામ યુનિટ છે થોડો વ્યવહારમાં કહેવાય. તો એના માટે કંઈક નવો યુનિટ જોઈએ, જેનું નામ છે યુનિફાઈડ એટોમિક માસ યુનિટ, જેની સંજ્ઞા આવશે સ્મોલ u. બરાબર છે. આ યુનિટ વપરાશે. હવે એક યુનિફાઈડ એટોમિક માસ યુનિટ એટલે કેટલા કિલોગ્રામ, અથવા કોને આપણે એટોમિક માસ યુનિટ કહીશું? તો એના માટેની વ્યાખ્યા છે કે ઇલેક્ટ્રોન સહિત કાર્બનના સમસ્થાનિક C612 ના દળના 12 ભાગ કરવાના. એમાંનો એક ભાગ છે દળ, એને શું કહેવાશે? એક U અથવા એક યુનિફાઈડ એટોમિક માસ યુનિટ. બરાબર. એટલે આપણે જોઈએ તો સામાન્ય રીતે દળ છે, વ્યવહારમાં આપણે દળનું માપન કેવી રીતે કરીએ? તો ભૌતિક તુલા વડે કરીએ. અને દળનો જે SI એકમ જે આપણે વાપરીએ શું છે? કિલોગ્રામ. બરાબર છે. હવે ખૂબ જ મોટા પદાર્થો, ગ્રહો છે, તો એનું દળ કેવી રીતે મપાય? તો એના માટે કોઈ તુલા ચાલે નહીં. એના માટે શું આવશે? ન્યૂટનના ગુરુત્વાકર્ષણ બળનો નિયમ વાપરી આપણે એનું દળ નક્કી કરી શકીએ. હવે અણુ પરમાણુ જેવા સૂક્ષ્મ કણો છે, તો એના માટેની જે દળના માપનની રીત છે એનું નામ છે માસ સ્પેક્ટ્રોગ્રાફ. બરાબર. એની અંદર શું હોય? તો કે જે કણ છે એને વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે એટલે વર્તુળાકાર માર્ગે ગતિ
વર્તુળાકાર માર્ગની જે ત્રિજ્યા છે એ જે તે કણ છે, જે તે પદાર્થ સૂક્ષ્મ એના દળના સમપ્રમાણમાં હોય. બરાબર છે? તો આ વિદ્યાર્થી મિત્રો થઈ દળની વાત. એથી આગળ જોઈએ તો જેમ આપણે લંબાઈ દળની વાત કરી એવું ને એવું માપન આવશે સમયનું. બરાબર છે? તો સમયનું માપન બુકની અંદર બધું વર્ણન બહુ આપેલું છે, પણ જેટલું આપણે ઇમ્પોર્ટન્ટ છે, જેટલું નવું છે એના વિશે વાત કરશું. બુકની અંદર વર્ણન આપેલું પહેલાના સમયની અંદર પડછાયો જોઈને સમય નક્કી થતો. જે મોટી ઉંમરના લોકો છે તો ઉપર જોયું કે સૂર્યના સ્થાનના આધારે કેટલા વાગ્યા હશે, અને રાત્રિના સમયમાં જે સ્ટાર તારાઓ છે, ચંદ્ર છે, એના સ્થાન પરથી સમય નક્કી થતો. ત્યારબાદ ધીમે ધીમે લોલક આવ્યો. બરાબર? અને અત્યારે આપણે હાલની વાત કરીએ તો ઘડિયાળની મદદથી શું થાય? સમયનું માપન થાય. હવે ઘડિયાળ બે પ્રકારની આવે. જે આપણે સામાન્ય વાપરીએ ઘરે હોય અથવા કાંડા ઘડિયાળ હોય એની મદદથી સમય માપી શકાય. બરાબર? અને આપણે જે સામાન્ય રીતે વ્યવહારમાં ઘડિયાળ માપીએ એની અંદર શું હોય? તમે ઘડિયાળ જોશો તો ઉપર અથવા પાછળના ભાગમાં કોઈ જગ્યાએ ક્વાર્ટઝ આવો શબ્દ લખેલો હશે. તો એનો મતલબ શું છે કે આપેલ ઘડિયાળની અંદર ક્વાર્ટઝ નામનું ક્રિસ્ટલ છે, જેના કારણે એક પથ્થર છે, ક્રિસ્ટલ છે, એના દોલનો સમયનું નિયમન કરે. એની અંદર કેવી રીતે સમયનું નિયમન થાય? ક્વાર્ટઝ જે ક્રિસ્ટલ છે, જે પથ્થર છે, એની લાક્ષણિકતા એવી જ્યારે તમે એનો વિદ્યુત પ્રવાહ આપો, ઘડિયાળની અંદર શું બેટરી હોય, પાવર હોય, તો પ્રવાહ મળશે એટલે શું થાય? વાઇબ્રેટ થાય. અને વાઇબ્રેટ થશે એ વાઇબ્રેશન ડાયરેક્ટ મશીનરી થ્રુ યાંત્રિક રીતે આપણા જે ઘડિયાળના કાંટા છે એની સાથે જોડાયેલા હોય, જેના કારણે એક સરખો સેકન્ડ કાંટો આગળ વધશે. તો આવી રીતે સામાન્ય ઘડિયાળની અંદર ક્વાર્ટઝ ક્રિસ્ટલના દોલનો સમયનું નિયમન કરે. ક્લિયર થયું? પણ ખૂબ જ ચોકસાઈપૂર્વકના સમયના માપન માટે સીઝિયમ ક્લોક વપરાય. આના કરતાં બહુ જ સારી, બહુ મોંઘી આવે, જેની અનિશ્ચિતતા ખૂબ ઓછી હોય, ચોકસાઈ ખૂબ વધારે હોય. તો સીઝિયમ ક્લોકની અંદર શું હોય? સીઝિયમ 133 પરમાણુના દોલનો છે એ સમયનું નિયમન કરે. વધારે ડિટેલમાં જતા નથી. હવે સીઝિયમ ક્લોકની અનિશ્ચિતતા એટલે એમાં ભૂલ કેટલી આવે? વધારે તો કે ±1 × 10⁻³ એટલે આનો મતલબ શું? એક વર્ષ કન્ટિન્યુ એ ઘડિયાળ ચાલે, કઈ સીઝિયમ ઘડિયાળ, તો એ વધારેમાં વધારે 3 માઇક્રોસેકન્ડથી વધારે આગળ કે પાછળ જતી નથી. એટલે રાષ્ટ્રીય સમયના માનક તરીકે, એટલે આખા દેશનો સમય સાચવવા માટે, એનું જાણકારી, માહિતી રાખવા માટે સમયની આખા દેશમાં કોઈ એક જગ્યાએ પ્રયોગશાળાની અંદર આ સીઝિયમ ઘડિયાળ રાખેલી હોય, જેની મદદથી શું થાય? સમયનું નિયમન થાય. તમે જાણો છો કે આપણે જો મોબાઈલની અંદર કોઈ બી વખતે ટાઈમ સેટ કરીએ તો ન્યૂ દિલ્હી પરથી તમને શું થાય? ટાઈમ બધો સેટ થાય. તો એ કંઈથી આવે તો ત્યાં આગળ સીઝિયમ ઘડિયાળ મૂકેલી લેબોરેટરી, એના પરથી આખા દેશનો ટાઈમ તમારો નક્કી થાય. ખ્યાલ આવ્યો? તો આ થઈ વિદ્યાર્થી મિત્રો સમયના માપનની વાત. હવે આગળનો જે ટોપિક છે ચોકસાઈ અને સચોટતા, એટલે ત્રુટિવાળો ભાગ આવશે. આપણે બધા માપનની વાત કરી લીધી, બરાબર? પણ માપન કરીએ તો એમાં કંઈક ભૂલ આવશે અને આપણે શું કહીશું? ત્રુટિ. બરાબર? અને ત્રુટિ કેવી રીતે શોધવાની, એના નિયમો, ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, એના થોડા દાખલા એ પછી નેક્સ્ટ ટોપિકમાં ભણીશું. બરાબર?